વેલકમ સ્ટુડન્ટ્સ. અગાઉના વિડીયોમાં આપણે તમારે ગવર્મેન્ટ યુટિલિટીનું યુનિટ નંબર 4 કે જે સરકારી હિસાબી પદ્ધતિ હતું તે જોતા હતા. તેમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જો આપણે જોયો હોય તો કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા કે જેનું કામ શું છે, જેની સ્થાપના ક્યારે થઈ, આ બધું આપણે જોયું. તેના કાર્ય, એની સત્તા, એની ફરજો. એના પછી નો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કે સરકારી હિસાબી પદ્ધતિ અને વેપારી હિસાબી પદ્ધતિ વચ્ચેનો તફાવત. તો ભાઈ સરકાર છે એ કઈ રીતે પોતાના હિસાબો રાખે છે અને વેપારી પેઢી છે એ કઈ રીતે પોતાના હિસાબો રાખે છે, એ બંને વચ્ચે શું તફાવત છે, તે બે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોયા હતા. આજના વિડીયોમાં આપણે જાહેર હિસાબી સમિતિ કે જાહેર હિસાબી સમિતિ, પબ્લિક અકાઉન્ટ્સ કમિટી, આ શું છે આ પણ તમારે મોસ્ટ આઈએમપી છે. એક્ઝામમાં ઘણી વાર વારંવાર આ 3 ક્વેશ્ચનમાંથી એક ક્વેશ્ચન તો પૂછાય જ છે કે જાહેર હિસાબી સમિતિ શું છે. તો કે હિસાબો તૈયાર થઈને ઓડિટ થઈ ગયા પછી, એટલે કે સરકારી હિસાબો તૈયાર થઈ જાય પછી એનું ઓડિટ પણ થઈ જાય ઓડિટર પાસે, તેની ચકાસણી કરી તેમાંની અનિયમિતતા સરકારના ધ્યાન પર લાવવા માટે દરેક રાજ્ય, ધારાસભા અને પાર્લામેન્ટમાં એક જાહેર હિસાબી સમિતિ નીમવામાં આવે છે. એટલે કે હિસાબો પણ તૈયાર થઈ જાય અને હિસાબોનું ઓડિટ પણ થઈ જાય પછી એમાં કઈ કઈ અનિયમિતતા છે એ ધ્યાનમાં લાવવા માટે દરેક રાજ્યમાં એક જાહેર હિસાબી સમિતિની નિમણૂક કરવામાં આવે છે. મતલબ જાહેર હિસાબી સમિતિની નિમણૂક શા માટે કરવામાં આવે છે? તો કે હિસાબોમાં ઓડિટ થઈ ગયા પછી જે કંઈ પણ અનિયમિતતા છે તે ધ્યાનમાં લાવવા માટે. પાર્લામેન્ટની જાહેર હિસાબી સમિતિમાં કુલ કેટલા સભ્યો હોય? તો કે 22 સભ્યો હોય છે, જેમાંના 15 સભ્યો દર વર્ષે લોકસભા ચૂંટે છે અને રાજ્યસભા પોતાના 7 સભ્યોની નિમણૂક કરે છે. ટોટલ 22 સભ્યો હોય, એમાંથી 15 સભ્યો લોકસભા ચૂંટે છે અને 7 સભ્યો રાજ્યસભા ચૂંટે છે. કોઈ પણ પ્રધાનને તે સમિતિના સભ્ય બનાવવામાં આવતો નથી. જો કોઈ સભ્ય પાછળથી પ્રધાન બને તો પોતાની પ્રધાન તરીકેની નિમણૂકની તારીખથી તે જાહેર હિસાબી સમિતિના સભ્ય તરીકે બંધ થાય છે. કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ આ સમિતિના માર્ગદર્શક છે. આ સમિતિનું માર્ગદર્શક કોણ હોય? તો કે કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ CBDT, અને તેની દરેક સભામાં હાજર રહી તેને મદદ કરે છે. એટલે કે ટોટલ 22 સભ્યો હોય, 15 સભ્યો લોકસભા ચૂંટે, 7 સભ્યો રાજ્યસભા ચૂંટે. કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ છે એના માર્ગદર્શક છે, જે દરેક સભામાં હાજર રહે છે. હવે જાહેર હિસાબી સમિતિના કાર્યો શું છે? તો કે પાર્લામેન્ટની કાર્યવાહીના નિયમો મુજબ જાહેર હિસાબી સમિતિના કાર્યો નીચે મુજબ છે. એમાં પહેલું કાર્ય, ભારત સરકારના ફાળવણીના હિસાબો અને તેના પરના કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલના અહેવાલની ચકાસણી કરીને ખાતરી કરવી કે, એટલે કે ભારત સરકારના જે હિસાબો તૈયાર કરેલા છે તેના ચકાસણી કરવી અને ખાતરી કરવી. શું ખાતરી કરવી? તો કે જે નાણાં હિસાબોમાં ચૂકવેલા બતાવવામાં આવ્યા છે તે જે કામ કે સેવા માટે ઉપયોગમાં લીધા છે તે જોવું અને ઉપયોગમાં લઈ શકાય એમ હતા. અને બીજું, જે ખર્ચ કરવામાં આવ્યો છે તે યોગ્ય અધિકૃત હતો. આ બધું જોવાનું કાર્ય છે. એટલે કે સરકારે જે નાણાં લીધા છે પબ્લિક પાસેથી એનો ઉપયોગ એને સેવા માટે કરેલો છે કે નહીં, અને જે એણે ખર્ચ કર્યો છે એ યોગ્ય છે કે નહીં, આ બધું જોવાનું કામ કોનું છે? તો કે જાહેર હિસાબી સમિતિનું છે. બીજું કાર્ય એનું શું છે? તો કે પ્રમુખે જે ઉત્પાદન ખાતું, વેપાર ખાતું ને નફા નુકસાન ખાતું પાકા સરવૈયા તૈયાર કરવાનું સૂચવ્યું હોય તો તેમજ તેના પરનો કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલનો અહેવાલ તપાસવો. એટલે કે સમિતિના પ્રમુખ છે એને ઉત્પાદન ખાતું, વેપાર ખાતું કે નફા નુકસાન ખાતું કે પાકું સરવૈયું બનાવ્યું હોય તો તેનો જે અહેવાલ હોય તે સાચો છે કે નહીં તે તપાસવાનું કામ પણ જાહેર હિસાબી સમિતિનું છે. જ્યારે પ્રમુખે કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલને આવકોનું ઓડિટ કરવાનું જણાવ્યું હોય અથવા સ્ટોર અને સ્ટોકના હિસાબો તપાસવાનું જણાવ્યું હોય તો તેના પરના અહેવાલ તૈયાર કરવા. મતલબ સ્ટોર અને સ્ટોકના અહેવાલ તૈયાર કરવા. રાજ્યની ધારાસભાની જાહેર સમિતિના કાર્યો અંગે પણ આવી જ જોગવાઈઓ છે. ટૂંકમાં તો એને સૌથી પહેલાં તો જે ખર્ચ કર્યો છે યોગ્ય છે કે નહીં, પબ્લિક પાસેથી જે નાણાં લીધા છે એનો સેવામાં ઉપયોગ કર્યો છે કે નહીં તે જોવાનું, પછી સ્ટોર અને સ્ટોકનું કામકાજ સંભાળવાનું કાર્ય સાચું છે કે નહીં, પછી જે પાકું સરવૈયું તૈયાર કર્યું છે તો તેનો અહેવાલ તપાસવાનો. આ બધા જ કાર્ય જાહેર સમિતિના છે. પછી છે સમિતિનું સ્થાન. જાહેર હિસાબી સમિતિ કોઈ વહીવટી સત્તા ધરાવતી નથી, તેમજ 7 પુરાવાનો અને ઝીણવટભરી તપાસને અંતે યોગ્ય લાગે પણ કોઈ ખર્ચની વિગત નામંજૂર કરી શકાતી નથી કે તે અંગે કોઈ હુકમ કરી શકતી નથી. તેઓ ફક્ત અનિયમિતતાઓ તરફ ધ્યાન ખેંચી શકે અથવા તો અનિયમિતતા સામે યોગ્ય પગલાં લેવાની નિષ્ફળતા સામે ધ્યાન ખેંચી શકે.
અને પોતાનો અભિપ્રાય વ્યક્ત કરી શકે, તેમજ પોતાની તપાસ અને ભલામણો જણાવી શકે. ટૂંકમાં એવું કહેવા માગે છે આ પેરેગ્રાફમાં કે ભાઈ જાહેર સમિતિનું કાર્ય છે કે ખર્ચની વિગત નામંજૂર કરવી કે ખર્ચ અંગેના નિર્ણયો લેવા એવું કાંઈ નથી, પરંતુ એને ફક્ત ખાલી અનિયમિતતાઓ તરફ ધ્યાન ખેંચવાનું અને અનિયમિતતા સામે કયા કયા પગલાં લેવા જોઈએ તે જણાવવાનું કામ જ જાહેર સમિતિનું છે. ખાતા તરફથી મળતી મદદ. સમિતિ પોતાને સોંપાયેલું કામ યોગ્ય રીતે કરી શકે તે માટે તેને ઇન્ડિયન ઓડિટ એન્ડ અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટની મદદ પર આધાર રાખવો પડે છે. એટલે સમિતિનું સ્થાન શું છે, એમાં એણે સ્થાન કીધું કે અનિયમિતતા તપાસવાનું. પછી સમિતિને કોની પાસેથી મદદ મળે, તો કે એને આધાર રાખવો પડે છે ઇન્ડિયન ઓડિટ એન્ડ અકાઉન્ટ ડિપાર્ટમેન્ટ પર. આ ખાતાને એમ લાગે કે અમુક બાબતો જાહેરમાં ટીકા કરવા પાત્ર છે તે મહત્ત્વની નાણાકીય અનિયમિતતા દ્વારા સમિતિનું ધ્યાન ખેંચે છે. એકવાર નક્કી થઈ જાય કે કઈ માહિતી સમિતિના ધ્યાન પર લાવી, ત્યાર પછી ઓડિટ ઓફિસર તેને લગતી બધી જ સંબંધિત હકીકત કાળજીપૂર્વક રજૂ કરે છે અને તેમાંથી દેખીતી રીતે અનુમાન થઈ શકે. એટલે કે ઇન્ડિયન ઓડિટ એન્ડ અકાઉન્ટ ડિપાર્ટમેન્ટની મદદ પર આધાર રાખે છે જાહેર હિસાબી સમિતિ. એના પછીનું સમિતિના અહેવાલ પર પગલાં. જાહેર હિસાબી સમિતિ ઓડિટ અહેવાલ પરથી જે ભલામણ કરે તેના પર પગલાં લેવાનું કામ કરે છે. તે જાહેર હિસાબી સમિતિ તપાસ અને ભલામણો સંબંધિત ઓડિટ ઓફિસરને અને કમ્પ્ટ્રોલર જનરલને મોકલે છે. એટલે કે જાહેર હિસાબી સમિતિ છે ઓડિટ ઓફિસરને અને કમ્પ્ટ્રોલર જનરલને અહેવાલ મોકલે છે અને આ સમિતિની ભલામણોના આધારે સરકારે જે હુકમ કર્યો તે નાણાં ખાતું ઓડિટ ઓફિસરને મોકલી આપે છે. ઓડિટ રિપોર્ટ પર જે પગલાં લેવામાં આવે તે જોવાની જવાબદારી ઓડિટ ઓફિસરની હોય છે. એટલે કે જાહેર હિસાબી સમિતિને એવું લાગે કે ભાઈ અહેવાલ યોગ્ય નથી તો તે છે એ ઓડિટ ઓફિસરને ફરીવાર એ અહેવાલ મોકલી શકે છે. તો આ હતું જાહેર હિસાબી સમિતિ. જે તમને એક્ઝામમાં ક્યારેક પૂછાય છે કે જાહેર હિસાબી સમિતિ શું છે, તો કે અનિયમિતતા સામે પગલાં લેવા માટે કુલ 22 સભ્યોનું બનેલું છે. 15 લોકસભા દ્વારા ચૂંટવામાં આવે, 7 રાજ્યસભા દ્વારા ચૂંટવામાં આવે. પછી એના કાર્ય જે 3 હતા એ, પછી જાહેર હિસાબી સમિતિનું સ્થાન, પછી બીજા ખાતા તરફથી મળતી મદદ અને સમિતિના અહેવાલ પર પગલાં. તો અહીંયા જ આપણું સરકારી હિસાબી પદ્ધતિ પૂરું થાય. સરકારી હિસાબી પદ્ધતિમાં જો આપણે મોસ્ટ ટાઈમ બી હોય તો મેં તમને પહેલાં કીધું હતું કે ટ્રેઝરી તમને ક્યારેક ક્યારેક પૂછાય છે કે ટ્રેઝરી શું છે. એના પછી કમ્પ્ટ્રોલર ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા, એના પછી સરકારી હિસાબી પદ્ધતિ અને વેપારી હિસાબી પદ્ધતિ વચ્ચેનો તફાવત, એના પછી લાસ્ટ આ જાહેર હિસાબી પદ્ધતિ. એના પછીનું યુનિટ 4B ભાડોપટ્ટો અને તેના હિસાબો. હવે ભાડાપટ્ટામાંથી જો તમને મોસ્ટલી પૂછાતું હોય તો એક તો તફાવત પૂછાય છે ભાડાપટ્ટા વચ્ચેનો. 2 ભાડાપટ્ટા છે, કાર્યકારી ભાડાપટ્ટો અને નાણાકીય ભાડાપટ્ટો. એ બંને વચ્ચેનો તફાવત પૂછાય છે. અને બીજું તમને દર વખતે એવો જ ક્વેશ્ચન પૂછાય છે કે હિસાબી ધોરણ 19 ભાડાપટ્ટાના હિસાબો સમજાવો. તો એમાં તમે ગમે તે લખી શકો તમને ભાડાપટ્ટા વિશે આવડતું હોય તે. અને ક્યારેક ક્યારેક તમને ભાડાપટ્ટાના લાભ અને મર્યાદા પણ પૂછાય છે. તો આપણે જોઈએ કે ભાડાપટ્ટાનો હિસાબો છે શું. જ્યારે કોઈ મિલકત ઉદ્યોગમાં વાપરવા માટે અમુક વર્ષ માટે તેના માલિક પાસે લઈએ અને તે પેટે ભાડું ચૂકવીએ તથા મુદત પૂરી થતાં તે મિલકત તેના માલિકને પરત આપીએ તો તેને ભાડોપટ્ટો કહેવાય. ટૂંકમાં ભાડોપટ્ટો કોને કહેવાય, તો કે કોઈ મિલકત આપણે અમુક વર્ષ વાપરવા માટે ભાડે લઈએ, અમુક વર્ષ માટે તમે ભાડે લ્યો છો મિલકત અને એના માટે તમે ભાડું ચૂકવો છો અને મુદત પૂરી થાય ત્યારે તમે એને મિલકત પાછી આપી દો છો તો એને ભાડોપટ્ટો કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો તમે કોઈ ટ્રક ભાડે વાપરવા માટે 10 વર્ષ માટે લીધો હોય તો તમારે 10 વર્ષની મુદત થઈ અને 10 વર્ષ સુધી તમારે એને ભાડું ચૂકવવાનું અને મુદત પૂરી થાય ત્યારે તમે જેમની પાસેથી લીધો એને ટ્રક પાછો આપી દો તો એને શું કહેવાય, તો કે ભાડોપટ્ટો. ઉદ્યોગમાં 1 વર્ષ કે તેથી લાંબા ગાળા માટે મિલકત ભાડે પટ્ટે મેળવવામાં આવે છે અને તે અંગે નિશ્ચિત મુદત નક્કી કરેલ રકમ માટે ભાડે પેટે આપવામાં આવે છે. દાખલા તરીકે IBM નામની અમેરિકન કંપની કમ્પ્યુટરો આ રીતે ભાડે આપવાનો ધંધો મોટા પાયા પર કરે છે. એટલે કે IBM નામની જે અમેરિકન કંપની છે આવી રીતે કમ્પ્યુટર ભાડે આપે છે અમુક મુદત માટે અને એના માટે ભાડું ચૂકવે છે. જમીન અને મકાન 15 થી 20 વર્ષ સુધી ભાડે પટ્ટે આપવાની પ્રથા પ્રચલિત છે, કારણ કે જમીન અને મકાન એ કાયમી મિલકત છે 15 થી 20 વર્ષ સુધી. છેલ્લા કેટલાક વર્ષોથી મોંઘા યંત્રો અને અન્ય સાધનો પણ ભાડાપટ્ટાથી આપવાની પ્રવૃત્તિઓનો વિકાસ થયો છે. ટેલિફોન કંપનીઓ જે છે તે તેમના ઇન્સ્ટ્રુમેન્ટ ગ્રાહકને ઘેર ગોઠવી ભાડું ગણે છે, પણ ભાડાપટ્ટાની જ પ્રથા છે. એટલે કે ટેલિફોન કંપની છે એ પણ જે કરે છે ભાડાપટ્ટાની જ પ્રથા છે. મિલકત ભાડે પટ્ટે આપવાનો ઉદ્યોગ વિશ્વમાં ઘણો જૂનો ઉદ્યોગ છે.
આપણા દેશમાં આ ઉદ્યોગની શરૂઆત ક્યાંથી થઈ ભાડાપટ્ટાની? તો કે 1973થી થઈ. પરંતુ છેલ્લા 5 વર્ષથી યંત્રો ભાડે પટ્ટે આપનાર કંપનીઓની સંખ્યામાં સારો એવો વધારો થયો છે. એટલે કે ભાડો પટ્ટો એટલે તમે કોઈ મિલકત છે અમુક સમય માટે ભાડે લ્યો અને તેના પર પછી ભાડું ચૂકવો અને સમય પૂરો થઈ જ્યારે એ મિલકત મૂળ માલિકને પરત કરો તો એને ભાડો પટ્ટો કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ એનો અર્થ. ભાડાપટ્ટાની નાણાકીય વ્યવસ્થામાં મિલકતનો માલિકી હક પ્રાપ્ત કર્યા વગર, માલિકી પ્રાપ્ત કરવાના ઈરાદા વગર તેનો ઉપયોગ કરવાની બાબત સંકળાયેલી છે અને એની વ્યાખ્યા નીચે મુજબ છે. એટલે કે એમાં માલિકી હક મળતો નથી અને માલિકી હક પ્રાપ્ત કરવાનો ઈરાદો પણ હોતો નથી, એવી બાબત સંકળાયેલી છે. હવે આપણે એની વ્યાખ્યા જોઈ લઈએ કે ભાડોપટ્ટો એક એવો કરાર છે કે જેમાં તે લેનારને મિલકતની પૂરી કિંમત ચૂકવ્યા વગર અમુક વર્ષો સુધી મિલકતનો ઉપયોગ કરવાનો અધિકાર મળે છે અને જેના બદલામાં તે નિશ્ચિત મુદતે, દાખલા તરીકે દર મહિને, 3 મહિને, 6 મહિને કે વર્ષે ભાડા તરીકે રકમ ચૂકવે છે. ટૂંકમાં આપણે કીધું એમ કે ભાઈ એ એવો કરાર છે કે જેમાં મિલકતની તમે પૂરી કિંમત ચૂકવતા નથી, છતાં તમને જે સમય નક્કી કરેલો હોય એ સમય પૂરતી મિલકત વાપરવા મળે છે અને તેના બદલામાં ભાડું ચૂકવે છે. ભાડાનો સમય ફિક્સ કરેલો હોય, મહિને આપવાનું, વર્ષે આપવાનું, 6 મહિને આપવાનું. તો આને શું કહેવાય? તો કે ભાડોપટ્ટો કહેવામાં આવે છે. બીજી જે વ્યાખ્યા છે એ તમે વાંચી લેજો, નહીંતર ખાલી એક વ્યાખ્યા બાકી કરશો તો પણ ચાલે. એના પછી આપણે જોઈ લઈએ સાથે સાથે ભાડાપટ્ટાની લાક્ષણિકતાઓ કે જે ક્યારેક તમને એક્ઝામમાં પૂછાઈ શકે. ભાડાપટ્ટાની વ્યાખ્યા પરથી ભાડાપટ્ટાના વ્યવહારોની લાક્ષણિકતાઓ નીચે મુજબ દર્શાવી શકાય. પહેલું, ભાડાપટ્ટાના વ્યવહારોમાં ભાડે પટ્ટે લેનારને મિલકતની માલિકી મળતી નથી, પરંતુ ફક્ત ઉપયોગ કે વપરાશનો અધિકાર જ મળે છે. હવે મેં તમને કીધું એમ કે એમાં મિલકતનો માલિકી હક ન મળે, એ અમુક મુદત માટે જ મિલકત લે છે અને મુદત પૂરી થાય એટલે મિલકત પાછી આપવાની હોય છે. તો ખાલી વપરાશનો અધિકાર જ મળે છે. તો પહેલું લક્ષણ એ છે વપરાશનો અધિકાર. બીજું, આ રીતે પ્રાપ્ત કરેલ મિલકતના ઉપયોગ કે વપરાશ અંગે નિયમિત સમયને અંતરે ચૂકવવામાં આવતી રકમ ભાડું ગણાય છે. તેથી મહેસૂલી ખર્ચ છે. એટલે કે નિયમિત સમયને અંતે તમે જે રકમ ચૂકવો છો એને ભાડું કહેવાય. આ રીતે મિલકત પ્રાપ્ત કરવા માટે કોઈ મોટું મૂડીરોકાણ કરવું પડતું નથી, કારણ કે ભાડું હોય એ મિલકતના મૂલ્ય જેટલું હોય નહીં, પરંતુ ઓછી રકમ હોય એટલે મોટું મૂડીરોકાણ કરવાનું થાય નહીં. આ પ્રકારના વ્યવહારો સ્થાવર મિલકત તથા જંગમ મિલકત બંને માટે કોઈ પણ માટે હોઈ શકે. હવે સ્થાવર મિલકત એટલે કે જે સ્થિર જમીન, મકાન, યંત્રો તે. હવે જંગમ મિલકત, જંગમ મિલકત પણ તમે ભણી જ ગયા છો. જંગમ મિલકત એટલે એવી મિલકત છે તેને સરળતાથી ફેરબદલી કરી શકો. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે ફર્નિચર એ તમારા માટે જંગમ મિલકત છે. કેટલીક વાર આવા કરારમાં કરાર પૂરો થાય ત્યારે અગાઉથી નક્કી કરેલી કિંમતે અથવા તે વખતે જે કિંમત નક્કી થાય તે કિંમતે મિલકત ખરીદવાનો હક ભાડે પટ્ટે રાખનારને આપવામાં આવે છે. કેટલીક વાર છે એને મિલકત ખરીદવાનો હક પણ આપવામાં આવે છે. મુદત પૂરી થાય ત્યારે એવું કે મિલકતની કિંમત આટલી છે, જો તારે ખરીદવી હોય તો તું ખરીદી શકે છે. એટલે કે આવો હક પણ એમાં આપવામાં આવે છે. જો મિલકત ખરીદવાનો હક કરારમાં ન હોય તો ભાડાપટ્ટાની મુદત પૂરી થાય ત્યારે ભાડે પટ્ટે રાખનારે ભાડે પટ્ટે આપનારને પરત કરવી પડે છે. એટલે કે જે વ્યક્તિ ભાડે રાખે છે અને જે વ્યક્તિએ ભાડે પટ્ટે આપી છે એને પાછી આપવી પડે છે. જ્યારે ભાડાપટ્ટાનો કરાર થાય ત્યારે મિલકતના માલિકી હકની ફેરબદલી થતી નથી. માલિકી હકની ફેરબદલી નથી થતી. માલિકની હક તો છે તો મૂળ માલિક પાસે જ રહે છે, પરંતુ ખાલી મિલકતની જ ફેરબદલી થાય છે. જ્યારે મિલકતના ભાવો ફુગાવાના કારણે સતત વધી રહ્યા હોય ત્યારે મિલકતનો વપરાશ કરનારને તે ફુગાવાની અસરમાંથી મુક્ત રાખે છે. ભાવ વધે કે ઘટે ભાડાની રકમ તો કેવી રહે? એક સરખી જ રહે. અને નવી પેઢીઓ આ પદ્ધતિથી ઓછી મૂડીથી પણ ધંધો શરૂ કરી શકે છે. જો નવી પેઢીને કોઈ ધંધો શરૂ કરવો હોય તો એની પાસે ઓછી મૂડી હોય તો તેને મિલકત ખરીદવાની જરૂર રહેતી નથી. તે મિલકત ભાડે લઈ લે તો પણ તે ધંધો શરૂ કરી શકે. કોઈ પણ યંત્ર હોય, જમીન હોય કે કંઈ કારખાનું ભાડે રાખવું હોય તો પણ તે ધંધો શરૂ કરી શકે છે. તો આ હતું ભાડાપટ્ટાનો અર્થ અને ભાડાપટ્ટાના લક્ષણો. એના પછી ભાડાપટ્ટાના પ્રકાર. હવે ભાડાપટ્ટાના પ્રકારમાં તમારે એક તો નાણાકીય ભાડાપટ્ટો છે, એના પછીનો કામગીરી ભાડાપટ્ટો, જે બે તમારે મોસ્ટ આઈએમપી છે, નાણાકીય ભાડાપટ્ટો અને કામગીરી ભાડાપટ્ટો. એનો તમને વારંવાર તફાવત એક્ઝામમાં પૂછાય છે. કામગીરી ભાડાપટ્ટાને બીજું કાર્યકારી ભાડાપટ્ટા તરીકે પણ ઓળખવામાં આવે છે. વેચાણ અને પરત પટ્ટાની વ્યવસ્થા, એના પછી ઉચ્ચાલકતાનો ભાડાપટ્ટો, સેવા ભાડાપટ્ટો, સીધા ભાડાપટ્ટાની વ્યવસ્થા. આ બધા છે 8 સુધી 9 સુધીના, કે એ બધા તમારે ખાલી વાંચી જવાના છે. તો સૌથી વધારે તમારે મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન હોય તો ભાડાપટ્ટાનો અર્થ અને એના લક્ષણો
અને એના પછી નાણાકીય ભાડાપટ્ટો અને કામગીરી ભાડાપટ્ટો અથવા તો કાર્યકારી ભાડાપટ્ટો બંને એક જ છે, એ વચ્ચેનો તફાવત. તો આપણે તફાવત જોઈ લઈએ એટલે તમને નાણાકીય ભાડાપટ્ટો અને કામગીરી ભાડાપટ્ટો સમજાય છે. પ્રકાર છે એ તમારે ખાલી વાંચી લેવાના છે. હવે સૌથી પહેલાં અર્થ. જે મુદત દરમિયાન રદબાતલ કરી શકાતો નથી તેને નાણાકીય ભાડાપટ્ટો કહેવામાં આવે છે. એટલે કે ભાડાપટ્ટો છે અમુક મુદત 10 વર્ષ માટે હોય, 15 વર્ષ માટે હોય, તો જ્યાં સુધી મુદત પૂરી ન થાય ત્યાં સુધી રદબાતલ એટલે કે પાછો આપી શકો નહીં, એટલે કે રદ કરી શકો નહીં, તેને નાણાકીય ભાડાપટ્ટો કહેવાય. જ્યારે કામગીરી ભાડાપટ્ટો, કાર્યકારી ભાડાપટ્ટામાં શું હોય તો કે જે મુદતમાં બંને પક્ષકારને નોટિસ આપીને રદ કરી શકાય તેને કામગીરી ભાડાપટ્ટો કહેવામાં આવે છે. એટલે કે નિયત મુદતમાં આવા અગાઉથી નોટિસ આપી દો તો તમે રદ કરી શકો છો, જેને કામગીરી ભાડાપટ્ટો કહેવાય. જ્યારે નાણાકીય છે એ રદ કરી શકાતો નથી. સ્વરૂપ. નાણાકીય ભાડાપટ્ટામાં પટ્ટે આપનાર મિલકત ખરીદવા નાણાં પૂરા પાડે છે અને મિલકત બહારથી ખરીદવામાં આવે છે. જ્યારે આ પ્રકારના ભાડાપટ્ટામાં મિલકતો આપવાનો ધંધો પેટે આપનાર કરતો હોય છે અને તે મિલકતો ધરાવતો હોય છે. એટલે કે નાણાકીય ભાડાપટ્ટો છે એમાં મિલકત ભાડે આપે છે એ પણ પોતે બહારથી મિલકત ખરીદીને આપતો હોય છે. જ્યારે કામગીરી ભાડાપટ્ટામાં છે જે વ્યક્તિ ભાડે આપે છે પોતાનું જ મિલકત હોય. ઉદાહરણ તરીકે આપણે કામગીરી ભાડાપટ્ટામાં જોઈએ કે અમેરિકાની IBM કંપની છે એ પોતાના કમ્પ્યુટરો જ પેટે આપે છે. જ્યારે નાણાકીય ભાડાપટ્ટામાં એવું ન બને, તે પોતે બીજેથી લઈને ભાડે આપતો હોઈ શકે. પછી જાળવણી અને નિભાવ. આ પ્રકારના ભાડાપટ્ટામાં મિલકતની જાળવણી, વીમાનું પ્રીમિયમ ચૂકવવું વગેરે ભાડે પટ્ટે રાખનાર કરે છે. જાળવણી કોણ કરે છે મિલકતની? તો કે ભાડે પટ્ટે રાખનાર છે એ કરે છે. જ્યારે આ પ્રકારના ભાડાપટ્ટામાં સમારકામ અને નિભાવ પેટે આપનારે કરવાનું હોય છે. નાણાકીય ભાડાપટ્ટામાં જાળવણીને એ જે વ્યક્તિ મિલકતનો ઉપયોગ કરે છે તે કરે છે. જ્યારે કામગીરીમાં જે વ્યક્તિ મિલકતનો માલિક છે તે કરે છે. મિલકત નકામી થઈ જવાનું જોખમ. મિલકત જ્યાં સુધી પેટે રાખનાર પાસે હોય ત્યાં સુધી મિલકત નકામી કે અપ્રચલિત થઈ જવાનું જોખમ તેણે જ ઉઠાવવાનું હોય છે. એટલે કે નાણાકીય ભાડાપટ્ટામાં જે વ્યક્તિ મિલકત ભાડે રાખે છે તેને જ જોખમ ઉઠાવવાનું હોય છે મિલકત નકામી થઈ જાય તો. જ્યારે કામગીરી ભાડાપટ્ટામાં જો મિલકત નકામી થાય કે અપ્રચલિત થાય તો તે પેટે આપનાર એટલે કે જે મિલકતનો માલિક છે તેને જોખમ ઉઠાવવું પડે છે. મુદત. આ પ્રકારનો ભાડાપટ્ટો સામાન્ય રીતે લાંબા ગાળાનો એટલે કે મિલકતના ઉપયોગી આયુષ્ય દરમિયાન હોય છે, જે 5 થી 15 વર્ષ સુધી હોય છે. સામાન્ય મુદત 8 વર્ષની હોય છે. એટલે કે નાણાકીય ભાડાપટ્ટો છે એ લાંબા ગાળાનો હોય છે, 5 થી 15 વર્ષ સુધીનો હોય, 8 વર્ષ સુધીનો હોય એવો હોય. જ્યારે કામગીરી ભાડાપટ્ટો છે એ ટૂંકા ગાળાનો હોય છે, આયુષ્ય સુધીનો હોતો નથી. તેની સામાન્ય મુદત 1 દિવસથી માંડીને 8 વર્ષ સુધીની હોય છે. પૂરી કિંમતની વસૂલાત. સામાન્ય રીતે આ પટ્ટો મિલકતના ઉપયોગી આયુષ્ય માટે જ હોય છે અને તે દરમિયાન મિલકતની પૂરી કિંમત વસૂલ થઈ જાય છે અને થોડો નફો પણ મળે છે. હવે નાણાકીય ભાડાપટ્ટો જે છે એમાં માલિક જે ભાડે મિલકત આપે છે તો એને તેના આયુષ્ય દરમિયાન પૂરી કિંમત ભાડા સ્વરૂપે મળી જાય અને થોડો નફો પણ થાય છે. જ્યારે કાર્યકારી ભાડાપટ્ટો છે એ ટૂંકા ગાળાનો હોય છે, તેથી એક જ પટ્ટામાં મિલકતની વસૂલ થઈ શકતી નથી કિંમત, જ્યારે નાણાકીય ભાડાપટ્ટામાં વસૂલ થઈ જાય છે. એના પછી ખરીદીનો વિકલ્પ. તો કે નાણાકીય ભાડાપટ્ટામાં સામાન્ય રીતે ભાડે પટ્ટે રાખનારને એવો વિકલ્પ આપવામાં આવે છે કે તે મિલકતનું આયુષ્ય પૂરું થતાં ભંગાર કિંમતે ખરીદી લઈ શકશે અથવા તો ખૂબ ઓછા ભાડાથી પટ્ટો ચાલુ રાખી શકે. એટલે કે નાણાકીય ભાડાપટ્ટામાં ખરીદવાનો હક આપવામાં આવે છે. જ્યારે મિલકતના ઉપયોગી આયુષ્યને અંતે મિલકત ખરીદી લેવાનો કોઈ વિકલ્પ પેટે રાખનારને આપવામાં આવતો નથી. કાર્યકારીમાં હક આપવામાં આવતો નથી, જ્યારે આમાં વિકલ્પ આપવામાં આવે છે. એના પછીનું મિલકતો. આ પ્રકારના ભાડાપટ્ટામાં ખૂબ જ ઊંચી મિલકતો જેવી કે પત્રો, સામગ્રી, વિમાન, સ્ટીમર વગેરે ભાડે આપવામાં આવે છે, જે ઊંચા ભાડાની મિલકતો હોય તે. જ્યારે કાર્યકારી ભાડાપટ્ટો છે એમાં કોમ્પ્યુટર, ઓફિસ સાધનો જેવી મિલકતો ભાડે પટ્ટેથી આપવામાં આવે છે કે જેની કિંમત નીચી હોય. જ્યારે આમાં સામગ્રીમાં વિમાન ને સ્ટીમર ને એવું બધું આપવામાં આવે છે. પછી હિસાબી નોંધ. આંતરરાષ્ટ્રીય હિસાબી ધોરણ 17માં જણાવ્યા મુજબ આવા ભાડાપટ્ટાની નોંધ પેટે રાખનારના ચોપડે પાકાસરિયામાં મિલકત અને દેવા બાજુ બંને બાજુ દર્શાવવામાં આવે છે. એટલે કે જે વ્યક્તિ ભાડે રાખે છે તેને હિસાબી નોંધ કરવાની હોય છે. એના પાકાસરિયામાં મિલકત બાજુ પણ દર્શાવવામાં આવે છે અને દેવા બાજુ પણ દર્શાવવામાં આવે છે. જ્યારે કાર્યકારી ભાડાપટ્ટાની નોંધ પટ્ટે રાખનારના પાકાસરિયામાં થતી નથી, કારણ કે આ પટ્ટો એ લગભગ મિલકત ભાડે આપવા સ્વરૂપનો હોય છે.
એટલે કે કાર્યકારી જે છે એમાં એના પાકા સરવૈયામાં થતી નથી, જ્યારે નાણાકીય ભાડાપટ્ટો છે તો એના પાકા સરવૈયામાં નોંધ થાય છે. તો આ હતો નાણાકીય ભાડાપટ્ટો અને કાર્યકારી ભાડાપટ્ટા વચ્ચેનો તફાવત, કે જે સાવ ઇઝી છે. તમે આ હવે મેં તમને સમજાવી દીધું એટલે વાંચશો એટલે તમને સરળતાથી યાદ રહી જશે. તો એના પછી છે ભાડાપટ્ટાના લાભો. તો ભાડાપટ્ટાના લાભ તમને આમાં આપેલા જ છે, જે તમને એક્ઝામમાં પૂછાય છે. જે 8 લાભ છે અને એની મર્યાદા આપણે જોઈ લઈએ કેટલી છે. મર્યાદા 5 જ છે. તો તમારે ભાડાપટ્ટાના લાભ અને મર્યાદા આપણે ટૂંકમાં જોઈ લઈએ કે કઈ કઈ છે. આ પણ તમને ક્યારેક ક્યારેક એક્ઝામમાં પૂછાય છે. તો ભાડાપટ્ટામાંથી તમારે એનો અર્થ, એના લક્ષણો, નાણાકીય ભાડાપટ્ટો અને કાર્યકારી ભાડાપટ્ટા વચ્ચેનો તફાવત અને ભાડાપટ્ટાના લાભ. પૂરા નાણાંની પ્રાપ્તિ. પૂરા નાણાંની પ્રાપ્તિ એક મહત્ત્વનો લાભ છે. જો પેઢી મિલકત ખરીદવા બેંક પાસેથી નાણાં ઉછીના મેળવવા વ્યવસ્થા કરે તો બેંક તેને મિલકતના 70% કે 80% જેટલું જ ધિરાણ આપે છે. જ્યારે તમે ભાડેપટ્ટે તમારી મિલકત કોઈને આપો છો તો તમને પૂરા નાણાંની પ્રાપ્તિ થાય છે. એના પછીનું પરિવર્તનશીલતા, એટલે કે ભાડાપટ્ટાની વ્યવસ્થા એ કેવી છે તો કે પરિવર્તનશીલ છે. જો તેના ઉપયોગ દરમિયાન મિલકત અપ્રચલિત બની જાય તો તેનું જોખમ પેઢીએ ઉઠાવવાનું રહેતું નથી, કે જે વ્યક્તિ ભાડેપટ્ટે રાખે છે તેને જ ઉઠાવવાનું હોય છે. એના પછીનું વારંવાર નાણાં મેળવવાનો ખર્ચ. ભાડાપટ્ટામાં ટુકડે ટુકડે નાણાં મેળવવાનો ખર્ચ રહેતો નથી. જો ધંધાકીય એકમ વારંવાર નાના મોટા યંત્રો કે સાધનો ખરીદવા પડતા હોય તો તેને લોન મેળવવા માટે કે ડિબેન્ચર બહાર પાડવા માટે વારંવાર ખર્ચ કરવા પડે છે. જ્યારે ભાડેપટ્ટે આપે તો એને વારંવાર ખર્ચ કરવો પડતો નથી. એના પછીનું કરવેરામાં રાહત થાય છે. કરવેરામાં રાહત એ સૌથી મોટો ફાયદો છે. જો મિલકતની ખરીદી હોય તો આવકવેરાના કાયદામાં જણાવેલ દરે ઘસારો જ બાદ મળી શકે છે, પરંતુ ભાડાપટ્ટામાં પૂરેપૂરી રકમ ધંધાના ખર્ચ તરીકે બાદ મળે છે. એટલે કે ધંધાના ખર્ચ તરીકે પૂરેપૂરી રકમ બાદ મળે છે. તેથી કરવેરામાં પણ રાહત મળે છે. અને દેવું છે એ ચોપડે ઓછું દેખાવે છે, કારણ કે ભાડેપટ્ટે રાખો છો તો તમે મિલકત તરીકે દર્શાવો છો એટલે દેવું ઓછું જ થવાનું. અને ટેકનોલોજીમાં જો કોઈ ફેરફાર થાય તો તેમાં પણ ઉપયોગી છે, લાભદાયક છે. કે તમે ટૂંકા ગાળાનો ભાડોપટ્ટો હોય તો તમે ટેકનોલોજીમાં ફેરફાર થાય તો એ ભાડોપટ્ટો નોટિસ આપીને કેન્સલ કરીને તમે બીજું તમે ભાડે લઈ શકો છો. એટલે ટેકનોલોજીમાં ફેરફાર થાય તો પણ ઉપયોગી છે. અને નાદારીમાં ઓછી જવાબદારી, એટલે ભાડાપટ્ટાની વ્યવસ્થા દ્વારા મિલકત પ્રાપ્ત કરવામાં આવી હોય તો કંપની નાદાર થાય. આવી પેઢીની નાદારીની જવાબદારી પોતાનો માલિકી હક ધરાવતી કંપની કરતાં ઘણી ઓછી હોય છે. ટૂંકમાં આટલા એના કે શું હતા તો કે ફાયદા હતા. 8 એના ફાયદા છે, તમારે વાંચી જવાના છે. અને એની મર્યાદા તો કે ભંગાર કિંમતનો લાભ મળતો નથી, કારણ કે છેલ્લે જો જ્યારે ભાડોપટ્ટો પૂરો થાય છે ત્યારે સામેવાળો વ્યક્તિ જેને તમે ભાડે મિલકત આપેલી હોય તો તે મિલકત ખરીદી પણ લે, એટલે ભંગાર કિંમતનો લાભ ન મળે. વ્યાજનો ઊંચો દર. વ્યાજનો દર ચૂકવવામાં આવે છે તો દેવું ઊભું કરીને મિલકત ખરીદવા માટે ચૂકવવા પડતા વ્યાજનો દર ક્યારેક ઊંચો હોય તો એ પણ એનો એક ગેરલાભ છે. એના પછી માલિક તરીકેના લાભ મળતા નથી. હવે ભાડેપટ્ટે તમે કોઈ પણ મિલકત રાખો છો તેમાં અમુક જે તમે તમારું પોતાનું માલિક તરીકેના લાભ હોય તે લાભ તમે મેળવી શકતા નથી. એના પછીનું અપરિવર્તનશીલ. કેટલાક સંજોગોમાં કંપની નાણાં બજારમાંથી નાણાં ઉછીના ન મેળવી શકે ત્યારે આવી કંપનીએ ફરજિયાત ભાડાપટ્ટા વ્યવસ્થાનો વિકલ્પ સ્વીકારવો પડે છે, જેમાં ભાડું અગાઉથી જ નક્કી હોય. અગાઉથી નક્કી હોય એટલે બજારમાં જો મિલકતના ભાવમાં કોઈ ચેન્જીસ થાય તો તમે ભાડાપટ્ટામાં ચેન્જીસ કરી શકતા નથી, ભાડામાં ચેન્જ કરી શકતા નથી. પરચુરણ ખર્ચા. કેટલીક વાર પેટે લેનારે મિલકત અંગેના પરચુરણ ખર્ચા ચૂકવવા પડે છે, કારણ કે મિલકતમાં ઘણા બધા પરચુરણ ખર્ચા થતા હોય તો એ પરચુરણ ખર્ચા એને ચૂકવવા પડે છે. તો આ એની એક મર્યાદા છે. પહેલી મર્યાદા હતી ભંગાર કિંમતનો લાભ ન મળે, બીજી વ્યાજનો ઊંચો દર, ત્રીજી માલિક તરીકેના લાભ ન મળે, ચોથું અપરિવર્તનશીલ ને પાંચમું પરચુરણ ખર્ચા. તો હવે તમને એક્ઝામમાં એવું પૂછાય કે હિસાબી ધોરણ 19 સમજાવો તો પણ તમારે ભાડાપટ્ટાની પ્રસ્તાવના, એનો અર્થ, એના લક્ષણો અને એના પ્રકારો થોડા સમજાવી દેવાના, અને એના લાભ અને મર્યાદા. અને જો તમને લાભ અને મર્યાદા પૂછાય તો આપેલા જ છે. અને નાણાકીય ભાડાપટ્ટો અને કાર્યકારી ભાડાપટ્ટો અથવા કામગીરી ભાડાપટ્ટો વચ્ચેનો તફાવત પૂછાય તો એ પણ મેં તમને કરાવ્યો. તો આટલું તમને આમાંથી પૂછાઈ શકે તેમ છે. ટૂંકમાં જાહેર હિસાબી સમિતિ છે તો એમાં એનો અર્થ, પછી ટ્રેઝરી શું છે, CBDT કમ્પ્ટ્રોલર ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયા, પછી સરકારી હિસાબી પદ્ધતિ અને વેપારી હિસાબી વચ્ચેનો તફાવત અને જાહેર હિસાબી સમિતિ. આટલું તમારે સરકારી હિસાબી પદ્ધતિમાં કરવાનું છે. અને ભાડાપટ્ટામાં એનો અર્થ, લાક્ષણિકતા, પછી એના લાભ મર્યાદા અને નાણાકીય ભાડાપટ્ટો અને કાર્યકારી ભાડાપટ્ટા વચ્ચેનો તફાવત. તો અહીંયા આપણો ગવર્મેન્ટ યુટિલિટી
પૂરું થાય છે. આના પછી જો કોઈ તમારે ડાઉટ ડિફિકલ્ટી હોય તો મેસેજ કરીને પૂછી લેવું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.